હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રીશ્રી ફૂડ. આજે આપણે એકદમ ઓછા તેલમાં અને જલ્દી બની જાય તેવા ચોખાના લોટના ક્રિસ્પી ઢોસા બનાવીશું. આ ઢોસાને તમે માત્ર 10 જ મિનિટમાં બનાવીને ખાઈ શકો છો. તો ચાલો ક્રિસ્પી ચોખાના લોટના ઢોસા બનાવવાની શરૂઆત કરીએ. તે પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા હોય તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ઇન્સ્ટન્ટ ચોખાના લોટના ક્રિસ્પી ઢોસા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં 1 કપ ચોખાનો લોટ લીધેલો છે. આ ચોખાનો લોટ આપણે ઝીણો જ લેવાનો છે. સાથે જ આપણે 1/4 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લઈશું, 2 ટેબલસ્પૂન ખમણેલું ગાજર, 2 ટેબલસ્પૂન કોથમીર લઈશું. સાથે જ આપણે આ રીતે લીમડાના પાનને કટિંગ કરીને લીધેલા છે. 2 થી 3 ઝીણી મરચીના ટુકડા લઈશું, 1 ચમચી આદુની પેસ્ટ, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1/4 ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ પ્રમાણે નમક અને 2.5 કપ પાણી લઈશું અને જરૂર પ્રમાણે તેલ. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેની અંદર આપણે જે ચોખાનો લોટ લીધેલો છે તે નાખીશું અને તેની અંદર 2.5 કપ પાણી ઉમેરીશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે આ ચોખાના બેટરમાં વેજીટેબલ ઉમેરીશું, જેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. સાથે જ આપણે ગ્રેટ કરેલું ગાજર પણ ઉમેરીશું, ઝીણી સમારેલી કોથમીર, લીમડાના પાનને આ રીતે કટિંગ કરેલા છે તે પણ ઉમેરી દઈશું, મરચાના ટુકડા અને આદુની પેસ્ટ પણ ઉમેરી દઈએ. હવે આપણે સિઝનિંગ કરીશું, ચીલી ફ્લેક્સ, આખું જીરું, મરી પાવડર અને નમક ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈશું. હવે બધું સારી રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢોસા બનાવી લઈએ. તો તેના માટે અહીંયા મેં ઢોસાની જે લોટી આવે તે લીધેલી છે. તમે કોઈ પેન પણ લઈ શકો છો. તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે આપણી લોટી ગરમ થઈ ગઈ છે તો તેમાં આપણે બેટર પાથરીશું. જે રીતે તમારે ઢોસાની સાઈઝ બનાવવી હોય એ રીતે તમે ઢોસો પાથરી શકો છો. ઉપર થોડું તેલ નાખીશું અને ઢોસાને ક્રિસ્પી થાય ત્યાં સુધી ચડવા દઈશું. ઢોસાને આપણે 1 મિનિટ માટે આ રીતે ઢાંકીને શેકાવા દઈએ. ત્યારબાદ હવે 1 મિનિટ માટે આ જ રીતે શેકાવા દઈશું જેથી એકદમ ક્રિસ્પી બની જાય. હવે તમે જોઈ શકશો ઢોસાની કિનારી હોય તે બ્રાઉન થવા લાગેલી છે અને આપણો ઢોસો સારી રીતે ચડી ગયો છે. તો તેને આપણે નીચે ઉતારી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ ઢોસા બનાવીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકશો એકદમ સરસ ઢોસાનો કલર આવ્યો છે. તેને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. આ જ રીતે આપણે ચોખાના લોટના બધા જ ઢોસા બનાવી લઈશું. તો અહીંયા મેં ઢોસાને પ્લેટમાં સર્વ કરી દીધેલો છે. સાથે જ મેં અત્યારે કોપરાની ચટણી સર્વ કરેલી છે. તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને કોઈ પણ આચાર સાથે પણ ખાઈ શકો છો. હવે આપણા સ્વાદિષ્ટ ચોખાના લોટના ક્રિસ્પી ઢોસા તૈયાર છે. આ ઢોસા બનાવતા બિલકુલ ટાઈમ નથી લાગતો, 10 મિનિટમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો. અને હા, તેને તમે એકદમ ઓછા તેલમાં બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો મને કમેન્ટ કરવાનું ના ભૂલશો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે.